નમસ્તે શ્રી ગોપાલ. આજે ઇન્ટરનેશનલ વુમન્સ ડે નિમિત્તે હું મારી સમક્ષ મારા વિચારો રજૂ કરવા જઈ રહી છું. હું મીના માવાણી જામનગરથી. મારો જન્મ રાજકોટ પાસેના વાંકાનેરમાં થયો હતો. ચાર બહેન ને બે ભાઈઓમાં મારો પાંચમો નંબર. હું જ્યારે 5 વર્ષની હતી ત્યારે જ મેં પિતાની છત્રછાયા ગુમાવી બેઠાલી. પિતાને ડાયાબિટીસ વધી જવાથી રાજકોટ દવાખાનામાં દાખલ કરવા પડેલા અને એ દરમિયાન મારા મામા એમના સેવા માટે આવેલા. હવે મારા પિતાજીને ખબર પડી ગઈ કે હું જાજો સમય નહીં રહું, ત્યારે મેં મારા મામા સમક્ષ વાત કરી કે વજુભાઈ તમે તમારા બિન ભાણિયાનું ધ્યાન રાખશો. ત્યારે મારા મામાએ હા કહી, અને મારા મામાએ હા કહ્યું તો મારા પિતાજીએ કહ્યું કે તમે હા કહો છો પણ તમે જો કાલ સવારે લગ્ન કરશો તો. ત્યારે મારા મામાએ મારા મરતા પિતાજીને વચન આપ્યું કે જમનાદાસભાઈ તમે તમારો જીવ સુખેથી કાઢો, હું આ જીવન લગ્ન નહીં કરું. અને આ જીવન લગ્ન નહીં કરવાના કોલ સાથે અમારા જીવનમાં એક મસીહા બનીને મારા મામાનું આગમન થયું. એ મારા મામાનો ફોટો કે કોઈ તસવીર અમારી પાસે નથી, છતાં પણ આજે હું એને યાદ કરું છું ત્યારે મને એનો ચહેરો યાદ આવી જાય છે. અને એને હું લાખ લાખ વંદન કરું છું. જ્યાં પણ હશે ત્યાં એમના આશીર્વાદ અમારી સાથે હંમેશા હોય છે. એ મારા ત્યાર પછી અમારા સંઘર્ષની કહાની શરૂ થાય છે. અમે ભાડાના મકાનમાં રહેતા હતા. મારા પિતાજી ગુજરી ગયા, એ ભાડાના મકાનમાં રહેતા હતા. મકાન માલિક ભાડું ખાલી કરાવે ત્યારે તો આગળના જમાનામાં 10 રૂપિયા ભાડું, પરંતુ 10 રૂપિયા પણ કાઢવા અઘરા પડતા હતા. મારા મામા સ્વભાવે કડક છતાં મૃદુ હતા. અમે બધા નાના ભાઈ બહેનને મોટા કરવામાં એને ઘણી બધી તકલીફ પડી હશે, કેમ કે એ તકલીફ અમે બહુ યાદ નથી આવતી, પરંતુ એને તો ઘણી બધી તકલીફ પડી હશે. અમે મકાનમાં ઉપર રહે, નીચે મકાન માલિક રહે, એ રાત્રે વહેલા મોડા આવે છતાં મારા મામા જાગી અને અમારા બધાનું રક્ષણ કરે. એક જેમ અત્યારે ભારત પાકિસ્તાનના યુદ્ધ થાય અને જેમ પપડાટ રહે છે એવો પપડાટ મારા મામાને રહેતો, પરંતુ એમને અમને પોતાની બધી તકલીફોને પોતાનામાં સમાવી અને પોતાના યૌવનને એક બ્રહ્મચારી સ્વરૂપ આપીને અમારા માટે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડનાર મસીહા બનીને અમારા જીવનને આગળ ધપાવી રાખ્યું. પોતે ગામડે ગામડે જાય અને વાસણની ફેરી કરે, એક વખત જમે, તૂટેલા ચપ્પલ પહેરે. આવી વ્યક્તિ તો અત્યારે આ જીવનમાં તમને કોઈના જીવનમાં નહીં જોવા મળે. એક વખત જમે, મિષ્ટાનનું તો મોઢામાં નામ જ નહીં. આજે કયા એવા યુવાન હોય કે જેને મિષ્ટાન ન ભાવે, પણ એ ત્યારે 22 થી 25 વર્ષની એની ઉંમરમાં એને બધો ત્યાગ કરી દીધો ફક્ત ને ફક્ત અમારા માટે. કેમ કે એને એક જ ધ્યેય હતો કે મારા બેન ભાણિયાનું ધ્યાન રાખે. આજે આપણે દાન કરનારાઓને કેટલાને યાદ કરીએ છીએ, પણ હું બીજા કોઈને યાદ ન કરું, ફક્ત ને ફક્ત મારા મામાને યાદ કરું. કેમ કે એને પોતાનું જે આખું જીવન અમારા માટે નાખી દીધું હતું એનાથી વિશેષ શું હોઈ શકે. અમને ભણાવવા ગણવામાં કોઈ કસર ન રાખનાર મારા મામા હંમેશા અમને દરેક વસ્તુથી પ્રેરણા આપે. કડક છતાં એકદમ સુંદર શિખામણ સાથે કાયમ અમને ઘરમાં રાત્રે પોતે ગોપાલલાલ વાળા હું મારા બા હવેલીમાં એટલે કાયમ અમારી પાસે હાકલ બોલાવડાવે. એનો અત્યારે અમને ખૂબ આનંદ છે, કેમ કે હાકલ અત્યારે મોઢે આવડે છે મને. રાત્રે બેસીએ એટલે જમીને પછી હાકલ બોલવાની, કીર્તન બોલવાના અને પછી સુવા જવાનું. ત્યારે આગળ તો ક્યાં કોઈ ટીવી હતા કે કંઈ હતું, મનોરંજનનું કોઈ સાધન નહોતું. બહાર શેરીમાં બે લોકોની સાથે બેસીએ અને ઘરમાં એક રેડિયો હતો તો રેડિયા ઉપર કોઈ કથા આવે, ગીત આવે તો સાંભળીએ. અને 8 વાગ્યા પછી તો ક્યાંય ઘરની બહાર જવાનું નહીં, કેમ કે દીકરીઓને તો ત્યારે પણ સલામતી નહોતી, અત્યારે પણ સલામતી નથી. હા, એટલો ફેર છે કે ત્યારની દીકરી કરતાં અત્યારની દીકરી વધુ પડતી હોશિયાર ને સ્માર્ટ થઈ ગઈ છે. એમ કરતાં કરતાં ભણતર પૂરું થવાને આવે, 12માં પાસ થયા. 12માં પાસ થઈને પછી કોલેજમાં જવાનું હતું ત્યારે મારા મામાએ ના પાડી કે ના, હવે કોલેજમાં નથી જવું, કેમ કે કોલેજમાં કોઈ એજ્યુકેશન હોય, છોકરાઓ કેવા હોય ખબર ના પડે, અને બાપ વગરની દીકરીને કોઈ કાંઈ કહે તો મારા માટે કાળી ચીલી લાગે એવા ભાવ સાથે એને ના પાડી. પરંતુ એ દરમિયાન મારા જીવનમાં બીજા મસીહા બનીને આવ્યા
મને ગ્રેજ્યુએશન કરાવવા માટે મારા પ્રોફેસર વિદ્યુભાઈ વિવેકભાઈ આવીને મારા મામાને કહ્યું કે મીનાબેનને ભણાવો, હોશિયાર છે. તો મારા મામાએ કહ્યું કે તમે જવાબદારી લ્યો છો કે આ દીકરી કોલેજમાં ગયા પછી કોઈ આડું અવળું પગલું નહીં ભરે. તો મારા વેદભાઈએ કહ્યું કે હા, એના વિશ્વાસથી મને કોલેજમાં ભણાવી અને હું બીકોમ પાસ થઈ. અને બીકોમ પાસ થયા પછી નોકરી કરવાની જ્યારે વાત આવતી ત્યારે આગળ તો દીકરીઓને નોકરી ન કરવા દેવાય, કેમ કે સમાજ કહે, સમાજને ઇમ્પોર્ટન્સ વધારે આપવામાં આવતું. સમાજ કહે છે કે જો ભાણેજને નોકરી કરાવી અને મામા એની કમાણી ખાય છે, એટલે મામાએ ના પાડી કે નોકરી નથી કરવી. એ દરમિયાન છોકરાઓની શોધખોળ શરૂ થઈ, દીકરી ઉંમરલાયક થાય એટલે દરેક મા બાપને એક જ ચિંતા હોય કે યોગ્ય પસંદગીના પાત્ર સાથે એમને પરણાવી દઈએ એટલે આપણે ગંગા નાયા. પણ મારા મામા અલગ માટીના બનેલા હતા. એમને કહ્યું કે તને યોગ્ય લાગે ત્યારે તું હા પાડશે અને છોકરાઓ ભલે જોવા આવતા પણ તને જે યોગ્ય લાગે અને તને એમ લાગે કે ભણેલો છોકરો છે સારો તો જ તું હા પાડશે. આ મારા મામાની મોટામાં મોટી વિશેષતા. છોકરાઓ દીકરી હોય એટલે માગા આવે, માગા આવતા ગયા. એમ બધા ધંધાવાળા હતા ત્યારે મેં ના પાડી. મેં મારા મામાને કહેલું કે મને કોઈ નોકરિયાત છોકરો જોઈએ છે અને આગળના લોકો એટલે થોડા કુંડળીમાં પણ માને. અને એને ત્યારે કહ્યું કે લગ્ન મેળાપક થશે ત્યાં આપણે કરીશું. છોકરાઓ જોતા જોતા રાજકોટમાં એક માગુ આવ્યું અને મારા મામાએ કુંડળી મેળાપ કરાવ્યા, બધું મળ્યું એટલે મારા મામાએ હા પાડી. એ મારા પતિ અસમુખ વિઠ્ઠલદાસ મામાણી, એમની સાથે મારો સપણ થયો. 102 વર્ષ સરગાઈ રહી. 14 ડિસેમ્બર 1985 મારા લગ્ન થયા. પિયરની વાટ છોડીને સાસરે આવ્યા. ત્યારે તો કોઈ એવો ડ્રેસનો કે ગાઉન પહેરવાનો રિવાજ ન હતો. સાડી પહેરવાની ફરજિયાત, સાડી પહેરી અને સાસુ સસરા સામે માથે ઓઢવાનું હોય, કોઈની સામે બોલાય નહીં, આવા બધા સંસ્કારો પણ આપેલા. અને દીકરીએ જ બધું જાતું કરવું પડે છે. એમ મેં પણ ઘણું બધું જાતું કર્યું અને સાસરે સાડી પહેરી. ક્યારેક ફાવે ન ફાવે માથે ઓઢવા જઈએ તો પગમાં પાટલી આવી જાય, હસવું પણ આવે. પણ એમ કરતાં કરતાં સમય વીત્યો ચાલ્યો. મારા લગ્નના એક મહિના બાદ મારા પતિને ગવર્મેન્ટ જોબ મળી. નાસિકમાં ડિફેન્સમાં ઓડિટર તરીકે નાસિકમાં નોકરી મળી. એટલે તે પછી અમારી સંઘર્ષની કહાની શરૂ થઈ. અમે ભર્યા કુટુંબમાંથી બહાર નીકળ્યા, નાસિકમાં ગયા. નાસિકમાં પણ નવા ગામ, નવા રિવાજ, કેમ કે કોઈ દિવસ મામા હતા ને કોઈ એવો પૈસો ન હતો એટલે કે ક્યાંય ફેરવ્યા પણ હોય. હા, પ્રવાસમાં જવાની ક્યારેય ના પાડેલી નહીં, કેમ કે પ્રવાસમાં જાઓ તમે બધા આરો ફરો બધું કરો પણ પ્રવાસ તો લિમિટેડ હોય એટલે નજીકના સ્થળો જોયેલા હોય. આ તો નાસિક એક આખું અલગ રાજ્ય થઈ, અલગ ગામ થઈ ગયું. ત્યાંથી નાસિકમાં આવ્યા. પતિ નોકરીએ જાય, એકલા ઘર સંભાળીએ, ભાડાનું ઘર હોય ઘરમાં રહીએ. 900 રૂપિયાના પગારમાંથી 1100 રૂપિયાના પગારમાં આવ્યા અને બચત કરવાની ટેવ સાથે અમારા જીવનને નામને અમે કિનારેથી ચાલુ કરી. ધીમે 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 કરતાં 2 વર્ષ પછી મારે ત્યાં પુત્રી રત્નનો જન્મ થયો. જવાબદારી પણ વધી ગઈ. એક બાળક આવે એટલે જવાબદારી વધી જાય. એ દરમિયાન મારા ઘરમાં ગેસ ન હતો. મારા પતિ રાજકોટ ગેસ લેવા આવેલા અને અમે જ્યારે નાસિકમાં રહેતા હતા એ ભાડાના મકાન મારું રોડ ઉપર હતું. હવે મારી દીકરી રાત્રે રડતી હતી ત્યારે એક દિવસ પેલો પટ્ટાવાળો આવીને કે કોઈ હિસાબે ન રહે એટલે રોડ ઉપર ઘર હતું અને નાસિકમાં દારૂબંધી હતી નહીં એટલે દારૂની છૂટની સામે ઝૂંપડપટ્ટી હતી એટલે મેં બહાર નીકળવું કેમ એમ વિચારીને ઘરમાં જેને રાખતી હતી ત્યાં પેલો પટ્ટાવાળો આવીને અમને કહે કે લાવો બેન હું રાખું. મેં કીધું ના ભાઈ, અમે કરી લેશું. તો કે સાહેબ નથી ઘરમાં? મેં કીધું ના, સૂતા છે સાહેબ. ત્યારે આવી હિંમત એકઠી કરી
અને સાહેબ રાજકોટ ગયેલા, છતાં પણ મેં હિંમત એકઠી કરીને તરત બાણો બંધ કરીને દીકરીને કોસલાવી કરીને સોડાવી દીધી. એ ત્રણ દિવસ હું એકલી રહેતી નાસિકમાં. રોડ ઉપરના મકાનમાં દારૂ બંધીવાળું ઘર હોય, દારૂડિયા ગમે ત્યારે દારૂ પીને લથડિયા ખાતા ખાતા હોય, છતાં પણ સ્ત્રી એટલે સહનશીલ, સહનશક્તિ અને સહનશીલતાની મૂર્તિ. એ એ કહેવતને યથાર્થ ઠેરવી મારામાં હિંમત એકઠી કરી અને હું લડતી રહી. ત્યાર પછી અમારી જામનગર બદલી થઈ. જામનગર આવ્યા નવા ગામમાં, એટલે અહીંયા ગુજરાતીઓ અને હિન્દીઓ બધાની સાથે અમારા એકદમ આર્મીના ક્વાર્ટર્સ હતા. એ ક્વાર્ટર્સમાં બધાની સાથે રહીએ અડીએ ભળીએ ત્યાં મારી બીજી પુત્રી રત્નનો જન્મ થયો 4 વર્ષ પછી. પછી એમ કરતાં મારે 3 બાળકો થયા. 3 બાળકોને સાચવતા સાચવતા ઘર રાખતા ખૂબ જ આગળ વધ્યા. પતિ નોકરીએથી આવે, સાંજે બહાર ફરવા જઈએ, ક્યારેક બહાર જમવા જઈએ. જિંદગીનો ગાળવો આનંદથી ગુજારતા હતા. બાળકોને લઈને પણ નાનકડા એવા સ્કૂટર ઉપર 5-5 જણાની સવારીમાં ખૂબ એન્જોય કરીએ. ક્યારેક હસવું આવે, ક્યારેક કાવની કાર જોઈને મનમાં એમ થાય કે આપણે ભારે હશે પણ એકવાર કાર હશે. અને જેવા વિચારો હોય એવું ભગવાન તમને આપી દે છે એ હિસાબે આજે મારી પાસે કાર પણ છે. એટલે એમ કરતાં કરતાં જીવનનો ગાડું પણ આગળ ચાલતું ચાલતું હતું. મારી મોટી બેબી એમએ બીએડ થઈ અને એ પણ લગ્નલાયક થઈ ગઈ હતી. જામનગરમાં 7 વર્ષ રહ્યા પછી અમારી બદલી ભુજ થઈ. ભુજમાં અમે સહપરિવાર ગયા 5 જણા. ભુજમાં સહપરિવાર 5 જણા ગયા. મારી સાસરીમાંથી કોઈ વડીલોના આશીર્વાદ હશે ખબર ન પડી, પરંતુ કોઈ તો અદ્રશ્ય શક્તિઓ અમને મદદ કરી હતી એનો અનુભવ અમને થયો. એ ભૂકંપ સવારનો સમય બધા ભૂખ્યા તરસ્યા, કોઈના પેટમાં અન્ન ગયેલું નહીં. રાડા રાડી બધા શું થયું એ જોવા માટે એકઠા થયેલા. બાળકો ભૂખ લાગી હતી, ઘરમાં જવાનો સમય નહોતો. કેમ કે બાજુમાં જાઓ એકબીજા જાઓ બધું ધડાધડી, હજી તો ભૂકંપના આંચકા ચાલુ જ હતા. એવામાં ઘરમાં હિંમત કરીને જઈ હાથમાં જે આવે એ લઈ અને બાળકોને આપીએ. અને ઘરની દશા જોઈએ તો એમ થાય કે ઘરનું રાજ રચેલું બધું એક જગ્યાએ ઢગલો થઈ અને પડી ગયું હતું. અથાણામાં મસાલા ને મસાલામાં અથાણા, કઈ બરણી લેવી ને કઈ ના લેવી, કયા શું કરવું. દૂધ ચૂલે હતું એ દૂધ ભાખરીના લોટ બધું એક થઈ ગયું. ને પગ મૂકવાની પણ જગ્યા નહોતી અને ઘરમાં પણ દિવાલોમાં તિરાડો એટલી બધી પડી ગઈ. વિચાર કરીએ કે ક્યાંથી શરૂઆત કરીશું, વિચારમાં કરીએ તો પણ એવો સમય પણ નહોતો કે અંદર જઈ શકીએ. બધા જેવા અંદર જાય એવા બધા રાડો પાડી બહાર નીકળો, કેમ કે ભૂકંપનો સમય પણ એટલો હતો અને ભૂકંપ ઘણા મિનિટો સુધી ચાલ્યો હતો. હવે બધાએ પોતાના ઘરમાંથી નાનું મોટું કાઢી બાળકોને ખવડાવ્યું, પોતે પણ થોડું ઘણું ખાધું. જરા સાત થાય એટલે પાછા અંદર જાય. મારું ઘર કોર્નરનું હતું. બધા મારા ઘર આગળ ઉભા રહીને કહે મીનાબેન આ લઈ આવીએ આ લઈ આવીએ. એકબીજાની સાથે જાય, એકબીજાના ઘરમાંથી આ લેવા જાય પેલું લેવા જાય. કોઈ હિંમત ન કરે અને ફોન વ્યવહાર સાવ ઠપ થઈ ગયો. કોઈના ફોન નહીં, કોઈને ખબર ન પડે કે ક્યાં શું થયું છે. ગાડીઓના સાયરન વાગતા વાગતા એકબીજાના સમાચાર મળે કે અહીંયા આ બિલ્ડિંગ પડી ગઈ, અહીંયા આ દટાઈ ગઈ, અહીંયા આ થયું. અને અમારી સામે એક ટેકરો હતો, એના ઉપરથી અમે જોઈએ તો અમને ખ્યાલ આવતો હતો કે પોતાના મહેલની માફક બિલ્ડિંગો જરાશાઈ થઈ રહી હતી અને ધુમાડાના ગોટે ગોટા ઉડી રહ્યા હતા. ઘણી વાર તો ખબર પણ ના પડે કે કઈ બાજુ જોઉં ને કઈ બાજુ ના જોઉં. ત્યાંથી જોવો ટેકરા ઉપરથી એટલે આખું ભુજ દેખાતું. અત્યારે તો એ દિવસો ભગવાને જે મેં કાપડનામાં ભૂલવાની શક્તિ મૂકી છે ને એ ભૂલી ગયા છીએ, પરંતુ
ત્યારે કઈ વાત કરતા હોય ત્યારે અડી પણ આવી જાય, એ દિવસોને યાદ કરીએ ત્યારે ભગવાન પાસે માંગીએ કે ભગવાન તું કૃપાયમાન થાસ ત્યારે તારું રૌદ્ર સ્વરૂપ બતાડાસ, એ વાસ્તવિકતા અમે જોઈ. અંધાર પટ, ક્યાંય કોઈ સગવડ નહીં, પાણી ન મળે, કાંઈ ન મળે, એકબીજાના ઘરમાં જઈને પાણીના બધાના પાણીને બધાના ટાંકા તૂટી ગયા, પાણી ઢોળાઈ ગયા હતા, કોણ કોની પાસે શું માગે એવી પરિસ્થિતિમાં જેના ઘરમાંથી થોડું ઘણું પણ મળે તો બીજાને એકબીજાને મદદ કરતાં કરતાં, તમે લહો તમે લ્યો કરતાં કરતાં એકબીજા બધા આગળ વધી, એમ કરતાં કરતાં સાંજ પડી, અંધારું હતું, એકબીજાના ઘરમાં જે હતું એ અમે બધા લઈ આવીએ, કાચું સીધું સામગ્રી લઈ આવ્યા. શેડાનો દિવસ હતો, આજુબાજુમાંથી બધું મીણી ચૂણીને ચૂલા જેવું સળગાવીને એક જગ્યાએ રાંધ્યું, બધાને ખવડાવ્યા. શેડાનો દિવસ હતો, ખંડી કહી મારું કામ, છોકરાઓને ભૂખ લાગી, મોટાઓને ભૂખ લાગી, પણ જેટલી સામગ્રી અમારી પાસે હતી એમાં જ અમારે બધાએ પૂરું કરવાનું હતું. પુરુષો એમ કે તમે જમી લ્યો, અમને ભૂખ નથી. ભૂખ્યા રહીને પુરુષોએ બધાને જમાડી અને મેં રાત પડી. અમારી પાસે જે મરણ મૂડી હતી એ મરણ મૂડી અમે દરેકની પાસે હતી એ અમે ટેન્ટમાં લઈને સુવા જઈએ. સુવા જઈએ તો અમારું મકાન એવી જગ્યાએ હતું, ઊંચા ઊંચી જગ્યાએ જંગલ જેવું, કે ત્યાંથી રાત્રિનો અંધકાર, ચોરીઓનો પણ ભય હતો, લૂંટફાટની ચોરીઓનો પણ ભય હતો, અને એની સામે જો કોઈ જંગલી પશુ આવી જાય તો નાના બાળકો અને આપણા બધાનું શું થાય એવા ન્યાય ન્યાય તાપણા કરે. અગ્નિ સળગાવી અને બધા પુરુષો જાગે અને રાત્રે દેરાઓ અને બાળકો નિંદર માણે, આવા કપરા સંજોગોમાં અમે આઈ વિટનેસ તરીકે જોયેલા, હું ને મારા પતિ એ ગુજરાત દિવસોને અમે યાદ કરીએ છીએ. ત્યારે શરીરમાં કમકમાટી ઉભી જાય. જ્યારે 26 જાન્યુઆરી આવે ત્યારે 26 જાન્યુઆરી કરતા એ ભૂકંપ વધારે યાદ રહે છે. ત્યાર પછી અમે બદલી કરાવી પાછા જામનગર આવી ગયા. જામનગર 5 વર્ષ રહ્યા પછી મારા પતિની બદલી અમદાવાદ થઈ. દર વખતે ફેમિલી સાથે જનારા મારા પતિએ કહ્યું કે આ વખતે અમદાવાદ સાથે નથી લઈ જવા, કેમ કે દર વખતે સાથે લઈ છોકરાઓના ભણતર બહુ ડિસ્ટર્બ થતા હતા, એટલે એક જ જગ્યાએ રહેવાના નિર્ણય સાથે પોતે એકલા ગયા. સરકારી ક્વાર્ટર ખાલી કરવાનું હતું, એટલે બીજા મકાનમાં જવું તો પડે, ભાડાના મકાન કરતા પોતાનું મકાન લેવું હતું. પોતાનું મકાન લેવા માટે પૈસા જોઈએ તો એ અમે ભુજનું મકાન વેચી અને અહીંયા જામનગરમાં મકાન લીધું. હાલ અત્યારે અમે કે પીસાવાડીમાં સુંદર મજાના 2 માળ 3 માળના મકાનમાં રહીએ છીએ. ખૂબ સુખી પરિવાર છીએ. એ અપડાઉન કરે મારા મિશન ત્યાંથી, રવિવારે રાત્રે જાય, શુક્રવારે રાત્રે 8 વાગે અમારા ઘરે આવે, 2 દિવસ અહીંયા સ્ટે કરે, છોકરાઓને ભણાવે, છોકરાઓના પ્રશ્નો, ઘરના પ્રશ્નો, કુટુંબના પ્રશ્નો, જે પણ કંઈ હોય. ને અમારી નોકરી દરમિયાન એટલા બધા પ્રસંગો, અમે સૌથી નાના એટલે કુટુંબમાં પણ એટલા બધા પ્રસંગો સારા માઠા બધે આવ્યા. પરિવાર મોટો એટલે લગ્ન પ્રસંગ બધું આવે, એમાં આવા જવામાં અમારો સમય વયો જતો અને એમાં અમારી મૂડી પણ ખર્ચાઈ જતી, કેમ કે નાના હતા, ભાઈ ભાગ પણ ક્યારેક કરવો પડતો. એમ કરતાં કરતાં સરસ સુંદર મજાનું ગાડું અમારું ચાલતું હતું. પણ છતાં ક્યારેય વિષાદ ન હતો, કોઈ ફરિયાદ ન હતી, કેમ કે જીવન આપ્યું છે, ફરિયાદ કર્યા વગરનું જીવન જીવો એમાં જ મજા છે. 2018માં મારા પતિ રિટાયર થયા. અમદાવાદ હતા ત્યારે મારી દીકરીના લગ્ન થયા, મોટી દીકરી એમ બીએડ થઈ, એના લગ્ન થયા, એની સગાઈ કરી, એના લગ્ન કર્યા. અમદાવાદથી આવે અથવા 2 દિવસમાં અમે ખરીદી કરીએ, વળી પાછા જાય, વળી પાછા આવે, એમ કરતાં કરતાં એને શારીરિક સંઘર્ષ ખૂબ જ કર્યો, શારીરિક ને માનસિક સંઘર્ષ મારા પતિએ ખૂબ જ કર્યો. પણ સુંદર સરળ અને સાલસ સ્વભાવના મારા પતિને ભગવાને ખૂબ જ સાથ આપ્યો હતો, એટલે મારા પરિવારમાં ક્યારેય પણ કોઈ તકલીફ ઊભી નથી થઈ.
અમદાવાદથી ટ્રાન્સફર થઈને આવ્યા, પછી 3 વર્ષ અહીંયા નોકરી કરી અને 2018માં મારા પતિ રહ્યા થયા. એ દરમિયાન 2013માં મારી બીજી દીકરી માટે પણ સુંદર માગવું આવ્યું. યોગ્ય સમયે દીકરીઓને ભણાવવી પડે એટલે એનું પણ સુંદર ઠેકાણું ગોતી અમે એના લગ્ન કરી દીધા. બે દીકરીઓને વળાવી ઘર ખાલી થઈ ગયું. મારો પુત્ર હાલ હિમાંગ માવાણી હાલ અત્યારે રાજકોટ એન્જિનિયરિંગ કોલેજમાં કોમ્પ્યુટર એન્જિનિયરિંગ 6ઠા સેમિસ્ટરમાં ભણે છે. અત્યારે કોરોના મહામારીએ લોકડાઉનના હિસાબે પરિવારને સાથે રાખવાનો એક સરસ મોકો આપ્યો છે, ત્યારે મારો પુત્ર પણ અત્યારે મારી સાથે રહે છે. અને મારા પતિ નિવૃત્ત જીવન જીવે છે. 63 વર્ષની ઉંમરે પણ સ્વસ્થ આરોગ્ય સાથે બની શકે એટલી સેવા ભાવના સાથે, કોઈને મદદની ભાવના સાથે સેવા ગ્રુપમાં રહીએ છીએ. રાજકોટ જામનગર મંદિરમાં, ગોપાલાલ મંદિરમાં કારોબારીમાં છે અને એમાં કાર્યરત છે. હું પણ જામનગરમાં રહીને રાજકોટ જામનગરના મંદિરમાં તો કાર્યરત છું જ, પણ સાથે સાથે જામનગરમાં 25થી વધુ મહિલા ક્લબ ચાલે છે. એમાં 5થી 7 મહિલા ક્લબમાં હું પણ કાર્યરત છું અને અમે પણ હું પણ અમારી રીતે નાની મોટી સેવા આપું છું. હાલ હું એક યોગ ટીચર છું, યોગા ક્લાસ ફ્રીમાં ચલાવું છું. મને પ્રવૃત્તિ કરવી બહુ જ ગમે છે, રસોઈમાં પણ શોખ છે. હું રસોઈ શોમાં પણ 5થી 7 વખત જઈ આવી છું અને હાલ મારા પતિ મારી સાથે સાથે કદમમાં કદમ મિલાવી અને મને માર્ગદર્શન આપતા રહે છે. જ્યાં પણ હું ખોટી પડું છું ત્યારે મારા પતિનું માર્ગદર્શન મને ખૂબ જ ઉપયોગી નીવડે છે. જામનગરમાં લાખોટા તળાવ છે, એ લાખોટા તળાવને ફરતો એક બગીચો છે. એ બગીચામાં ચાલવાની સુંદર વ્યવસ્થા કરેલી છે. એ બગીચામાં હું ને મારા પતિ રોજ સાંજે અમે ચાલવા જઈએ છીએ. મારે જે મારા ઘરે જય ગોપાલની સેવા છે, મારા સાસુની સેવા અમે લઈ આવ્યા છીએ. મારા જય ગોપાલની સેવા, પતરી સેવન, લોટી સેવન અને લાલાજીની સેવા મારા પતિ ખૂબ જ ભાવપૂર્વક કરે છે અને એને જગાડવાનો નિયમ મારા પતિનો છે. અમે સાથે પતિ પત્ની સેવા કરતાં કરતાં કીર્તન બોલતા સાથે સેવા કરીએ છીએ. ત્યાર પછી અમારો નિત્યક્રમ શરૂ થાય છે એટલે ભગવાને જે કંઈ આપ્યું છે એમાં સંતોષ માનીને અત્યારે રહીએ છીએ. ખૂબ જ સુખી પરિવાર છીએ, પરંતુ જીવનમાં તકલીફ તો આવતી જ રહે છે. વાવાઝોડા, ભૂકંપ, પૂર, ઘણું બધું જિંદગીમાં જોયું. જેમ અત્યારના છોકરા હોય કોરોના મહામારી જોઈએ, પણ ભગવાનની પ્રાર્થના કરું કે ભગવાન કદાચ તારો કોપ થાય તો ભલે થતો, પણ માનવ જીવન અમૂલ્ય છે એને બચાવજે. કેમ કે તને ભજવામાં ક્યારેય કોઈ માણસ કમી નથી રાખતો. નાની મોટી સેવા જેનાથી બને છે, દરેક પોતપોતાની રીતે પોતાનું સેવા કરે છે, સેવા કાર્ય કરે છે. એક નહીં તો બીજી રીતે તારી મૂર્તિ સામે બેસીને નહીં તો ગરીબમાં તારી મૂર્તિ જોઈને એની સેવા કરે છે. એવા લોકોની વારે તો હંમેશા ચડતો રહે છે. આજના હુમસ ડેના દિવસે સમસ્ત મહિલાઓને મારા સત સત વંદન. જય હિન્દ, જય ભારત, જય ગોપાલ.